नमस्कार विद्यार्थी मित्रों, तमारुं स्वागत है विद्यापुर एज्युकेशन की अंदर। मारुं नाम है गोविंद तिवाड़ी। आज आप एक इम्पोर्टंट बात है डिस्कस करवाना है कि सौथी पहला तो हूँ तमने जणावुं कि जे डिप्लोमा नी अंदर जे अभ्यास करता था विद्यार्थीओ एमनी ऑनलाइन एक्जाम लेवाई गई है और हवे फ्री थई गया है। तो जे डिप्लोमा तमे ओवर करेलू है हवे पछी शू घणा विद्यार्थीओ छे कन्फ्यूजन में हशे, घणा हवे असमंजस में हशे कि लोकोने शू करवू एमने ख्याल नहीं हशे। तो एना विषे आपणे आ विडियो लावेला छे। तो सौथी पहला जो डिप्लोमा ओवर थई गयुं छे विद्यार्थीओ मित्रों, ते ए लोकोने हुं तमने जणावी दईश कि अत्यारे छे तमे एमनेम ना बेसी रहेता, अत्यारे जे छे तमारो फ्यूचर ना रिगार्डिंग तमारे विचारवुं जोईए, एना रिगार्डिंग तमारे जे छे कई पण कोर्स छे अने कई पण ट्रेनिंग छे इंटर्नशिप तमारे करवी जोईए। तो एना रिगार्डिंग जो तमारे विडियो जोईए तो तमे डिस्क्रिप्शन बॉक्स में तमे जणावजो, अने अपनी चेनल पर तमे नवा हो तो अपनी चेनल ने सब्सक्राइब कर दीजिए अने बेल आइकन ने प्रेस कर दीजिए। तो सौथी पहेला आपणे आ विडियो स्टार्ट करिए। तो डिप्लोमा ओवर हवे शुं, तो एना रिगार्डिंग छे। तो सौथी पहेला छे अहींया हुं तमने बताई दईश कि अहींया जे टोटल चार ऑप्शन मैं तमने बतावेला है, असलमां पांच ऑप्शन है। पांचमो ऑप्शन बिजनेस माटेनो है, तो अहींया रिगार्डिंग अहींया तमने डिस्क्राइब नहीं करेलो, परंतु चार ऑप्शन है। तो सौथी पहेला ऑप्शन है तमारे जे प्रिपरेशन ऑफ गवर्मेंट जॉब, कि डिप्लोमा तमे ओवर करी दीधुं पछी तमने एवुं लागे कि मारे खाली गवर्मेंट जॉबनी प्रिपरेशन करवी छे, तो एना माटे पण आ जे छे ए विडियो इम्पोर्टंट छे। तो सौथी पहेला हुं तमने जणावी दउं कि डिप्लोमा तमे ओवर करेलू छे तो घणाने डाउट हशे कि मारे डिग्री करवी कि नहीं। तो ये हूँ तमने ए कहीश कि जे डिप्लोमा तमे ओवर करेलू छे पछी तमे गवर्मेंट जॉब माटे तमे एप्लाय करो, परंतु डिप्लोमा ना बेज उपर गवर्मेंट जॉब बहु ओछी होय छे। केम के अत्यारे जे लास्ट ईयर छे, तो लास्ट ईयर जे नितिनभाई पटेले एवी जाहेरात करेली छे कि हवे जेटली पण गवर्मेंट जॉब आवशे ए ग्रेज्युएशनना बेज पर आवशे। तो डिप्लोमा एंजिनियर तमे ओवर करेलू छे ए ग्रेज्युएशन कहेवातुं नथी। तमारे जे छे ग्रेज्युएशन माटे बीई के बीटेक तमारे करवू ज पड़े छे, एटले तमे बीई के बीटेक तमे करो एनी हुं तमने सलाह आपीश कि बीई तमे एंजिनियरिंग तमारे करवू जोईए। तो सौथी पहेला छे प्रिपरेशन ऑफ गवर्मेंट जॉब, कि जो तमे मान लो कि तमे बीई के बीटेक करवा मांगता नथी, खाली गवर्मेंट जॉबनी प्रिपरेशन करवा मांगो छो, तो एनी अंडरमां ओछी आवे छे, पण आवे छे खरा। तो कया कया बोर्डनी अंदर ए लोको जॉब बारी पाड़े छे अत्यारे, तो जीपीएससी छे, जीडब्ल्यूएसएसबी छे, GSSSB છે, GMC છે, RRB છે, આ બધા બોર્ડ છે। એ બોર્ડના રિગાર્ડિંગ જો તમારે ગવર્મેન્ટના એક્ઝામના રિગાર્ડિંગ તમારો વિડીયો હોય તો તમે નીચે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, એટલે હું તમને આ વિડીયો બનાવીશ। પછી એક્સેટ્રા એટલે આ જે બોર્ડ છે બીજા ઘણા બધા, તો આ જે છે આપણે ખાલી જે મેઇન મેજર છે બોર્ડ છે જે એક્ઝામ કન્ડક્ટ કરે છે એના રિગાર્ડિંગ આપણે જણાવેલું છે। તો તમે પ્રિપેરેશન પણ તમે કરી શકો છો ગવર્મેન્ટ જોબ માટે। પછી છે સેકન્ડ છે તમે જોબ કરી શકો છો તમે પ્રાઇવેટ સેક્ટરની અંદર, તમે જઈને તમારે જે પણ તમારા કોઈ પણ રિગાર્ડિંગ તમે ડિપ્લોમા કરેલું હોય, જેમ કે કોમ્પ્યુટરમાં કરેલું હોય, આઈટીમાં કરેલું હોય, બાયોમેડિકલમાં કરેલું હોય, કે સિવિલમાં કરેલું હોય, મિકેનિકલમાં કરેલું કે ઇલેક્ટ્રિકલમાં કરેલું હોય, તો એના રિગાર્ડિંગ જે પણ તમારો પ્રાઇવેટ સેક્ટર છે એની અંડરમાં જઈને તમે જોબ કરી શકો છો। હવે પ્રાઇવેટ સેક્ટરને થઈ પછી કોચિંગ ક્લાસ, કે જેમ કે તમે અત્યારે ડિપ્લોમા ઓવર કરેલું છે તો તમે કોચિંગ ક્લાસમાં પણ તમે જઈ શકો છો, જેમ કે તમે 11th to 12th જે સાયન્સના સ્ટુડન્ટ છે એમને પણ તમે સ્ટડી એમને ગાઈડન્સ આપી શકો છો, એમની અંદર તમે જોબ કરી શકો છો કોચિંગ ક્લાસની અંદર ટીચર એઝ અ ટીચર તરીકે। અને તમે સાયન્સ એઝ વેલ એઝ તમે કોમર્સના સ્ટુડન્ટને 9મા 10માના જે સ્ટુડન્ટને પણ તમે ગાઈડ કરી શકો છો, એ એક પણ એક જોબ છે। અને અથવા તમારે તો પ્રાઇવેટ તમે કોચિંગ ક્લાસ પણ તમે સ્ટાર્ટ કરી શકો છો। પછી છે લેબ આસિસ્ટન્ટ, તો લેબ આસિસ્ટન્ટ મીન્સ વોટ, કે તમે જેમ કે તમે કોલેજ તમે ડિપ્લોમા તમે ઓવર કર્યું પછી તમે બીઈની અંડરમાં અથવા ડિપ્લોમાની કોલેજની અંદર, બીઈ કોલેજની વાત કરો તો બીઈ કોલેજની અંદર તમને ખ્યાલ હશે કે લેબોરેટરી હોય, તો લેબોરેટરીની અંદર લેબ આસિસ્ટન્ટ હોય છે। તો લેબ આસિસ્ટન્ટની એ જે ક્વોલિફિકેશન શું હોય છે એ ડિપ્લોમા હોલ્ડર હોય છે, કે જે ડિપ્લોમા પાસ આઉટ કરેલા હોય ત્યાં લેબ આસિસ્ટન્ટની એ લોકો જોબ કરી શકે છે। તો લેબ આસિસ્ટન્ટની ઘણી બધી જોબ વેકેન્સી પણ બહાર પડે છે, તો એ વેકેન્સીના રિગાર્ડિંગ પણ આપણે વિડીયો બનાવશું। તો એની અંદર કેટલી સેલેરી હોય છે, એમાં 12 થી 15 હજાર જેટલી સેલેરી હોય છે, તેમાં પણ તમે જોબ કરી શકો છો। પછી છે સાઇટ એન્જિનિયર, તમે સાઇટ એન્જિનિયર હું તમને વાત કરું, સાઇટ એન્જિનિયર તરીકે જે પણ સિવિલ એન્જિનિયર હોય તો એ સાઇટ ઉપર જોબ કરી શકે છે ડિપ્લોમા ઓવર કર્યા પછી। પછી છે પ્રોગ્રામર, જે પણ કોમ્પ્યુટર એન્જિનિયર કોમ્પ્યુટર ઓવર કરે પછી એની આઈટી એન્જિનિયરિંગ પછી તે પ્રોગ્રામર, એ લોકો પ્રોગ્રામર તરીકે એ લોકો જોબ કરી શકે છે। તો આ જે છે એ પ્રાઇવેટ જોબના રિગાર્ડિંગ છે જે પણ। પછી છે થર્ડ પોઈન્ટ છે સ્ટડી બીઈ બીટેક જે રેગ્યુલર છે, તો આ જે છે એ રેગ્યુલરના રિગાર્ડિંગ છે, જેમ કે તમે ઈચ્છો કે મારે ડિપ્લોમા પછી મારે બીઈ કે બીટેક કરવું છે, હું સલાહ આપીશ કે તમે બીઈ કે બીટેક જે તમે સ્ટડી કરશો, કેમ કે આજે ડિગ્રી તમે ઓવર કરશો, તમને એવું લાગશે કે અત્યારે મારે ડિપ્લોમા ઓવર ગયું તો મને બહુ અઘરું પડ્યું છે, તો બીઈ કે બીટેક કરીને હું શું લેવા હજી પણ મારા પગ ઉપર કુલાડી મારું, પરંતુ એવું નથી।
તમે જ્યારે જોબ કરશો અથવા તમે ગવર્મેન્ટ સેક્ટરમાં જશો તો પછી તમને પછી દુઃખ થશે કે મેં બીઈ કે બીટેક મેં ના કર્યું. તો બીઈ કે બીટેકની તમે રેગ્યુલરમાં કરવા માંગો છો તો હું તમને સલાહ આપીશ કે રેગ્યુલરમાં એવી કોલેજમાં તમે કરો જે સારી કોલેજ હોય, બહુ સારી કોલેજ કે જે તમે ઓવર કરો બીઈ કે બીટેક, ત્યાં સુધીમાં તમે પ્લેસમેન્ટ તમારી જોબ લાગી જાય બરાબર. પછી જે અમારો ફોર્થ ઓપ્શન છે જેમ કે ઘણાની આપણે ફાઇનાન્શિયલ કન્ડિશન ઘણાની ઘરની સારી હોતી નથી, તો એ જે વિદ્યાર્થીઓ છે તો એ વિદ્યાર્થીઓ છે ઘણીવાર એ જોબ જ કરે છે કે બીઈ કે બીટેક કરતા નથી, પરંતુ હવે એમને જે જોબ પ્લસ બીઈ કે બીટેક કરવું હોય એક્સટર્નલ, એને આપણે એક્સટર્નલ પણ કહીએ છીએ, એક્સટર્નલ બીઈ કે બીટેક એ સ્ટડીની સાથે જોબ કરી શકે છે. પરંતુ હવે એ છે જોબ કઈ કયા ટાઈપની કરી શકે છે, જેમ કે કોઈ પણ રેગ્યુલર એવી કોલેજીસ છે જીટીયુની કોલેજીસ કે જેની અંદરમાં તમારે જે કમ્પલસરી તમારે એટેન્ડન્સ આપવી પડે છે, તો 80% એટેન્ડન્સ જરૂરી છે. તો તમે એ એટેન્ડન્સ હોય તો એટેન્ડન્સ તમે 80% એટેન્ડન્સ ફિલ કરીને તમે સાઈડમાં તમે પાર્ટ ટાઈમ જોબ પણ કરી શકો છો, કોઈ પણ પાર્ટ ટાઈમ જોબ. પરંતુ હું તમને એ સલાહ આપીશ કે તમે એવી જોબ કરો જેમ કે એ તમારા બીના રિગાર્ડિંગ હોય, બીટેક સ્ટડીના રિગાર્ડિંગ હોય. જેમ કે તમે કોઈ પણ એક્ઝામ્પલ આપીશ કે જેમ કે તમે સિવિલ એન્જિનિયરિંગ કરો છો બીઈ કે બીટેકની અંદર, તો તમે સાઈડમાં તમારો ટાઈમ મળતો એવી રીતે સાઇટ એન્જિનિયર તરીકે ત્યાં તમે લાગી શકો છો, અથવા આર્કિટેક્ટની ઓફિસમાં તમે જઈ શકો છો, અથવા સ્ટ્રક્ચરની ઓફિસમાં તમે જઈ શકો છો. તો આવી રીતે તમે જશો એટલે થોડા ટાઈમમાં તમને નોલેજ વધશે, એટલે બીઈ કે બીટેક તમે ઓવર કરશો તો એની સામે તમારી ઓળખાણ એટલી વધી જશે કે તમે ડાયરેક્ટ જોબ પર જઈ શકો છો. તો આ પાર્ટ ટાઈમ જોબ થઈ પાર્ટ ટાઈમ. હવે એવી ઘણી ફૂલ ટાઈમ, હવે ફૂલ ટાઈમ ક્યારે કરી શકો છો? હવે હું તમને એક વસ્તુ જણાવીશ કે ગુજરાતની અંદર બીઈની કોલેજ જે પ્રાઇવેટ કોલેજ છે એ ઘણી બધી કોલેજ છે, તો એની અંદર 30-40% કરતાં વધારે હશે તો એવી કોલેજ છે કે જેની અંદર તમે જશો એટલે તમે વાતચીત કરી શકો, વાતચીત કરો કે મારે જે છે એક્સટર્નલ મારે કરવું છે. એક્સટર્નલ એટલે જે ફૂલ ટાઈમ, એટલે કહેવાનો મતલબ એમ છે કે એવી કોલેજ છે કે જેમાં એક્ઝામ આપવા અને વાયવા આપવા માટે તમે જઈ શકો છો, એમાં તમારે એટેન્ડન્સનું એ લોકો એટલું બધું ધ્યાન નથી આપતા, એટેન્ડન્સમાં તમને રિલેક્સેશન આપે છે એવી કોલેજીસ છે. કોલેજીસના જે છે એ કોલેજીસનું લિસ્ટનું હું તમને નામ નહીં આપીશ, કેમ કે આ જે છે એઝ અ લીગલી નથી ચાલુ. લીગલી એટલે કહેવાનો મતલબ એમ છે એ ખાલી થોડા સ્ટુડન્ટને છૂટ આપી શકે છે જેમની ફાઇનાન્શિયલ કન્ડિશન વીક હોય એવા સ્ટુડન્ટને, બાકી બધા સ્ટુડન્ટને છૂટ આપતા નથી. તો એ વિદ્યાર્થીઓ છે ફૂલ ટાઈમ કરી શકે છે, પરંતુ એમને જે છે એ વાયવા આપવા, મિડ એક્ઝામ આપવા, રેમિડ એક્ઝામ આપવા અને જીટીયુની એક્ઝામ આપવા માટે જવું પડે છે, અસાઇનમેન્ટ ચેક કરાવવા પડે છે બરાબર. એટલે ટાઈમ પણ આપવો પડે છે, એમણે દિવસ રાત જાગવી પણ પડે છે, રાત જાગી અસાઇનમેન્ટ પણ લખવી પડે છે, અથવા તમે અસાઇનમેન્ટ છે બીજા પાસે પણ લખાવી શકો છો. તો હવે 40% છે ગુજરાતની કોલેજની અંદર એક્સટર્નલ થાય છે, ઘણી બધી કોલેજીસ છે. તો તમારે જે કોલેજ તમારે ફાઇન્ડ કરવી હોય તો તમે કોઈ પણ જે સિટી અથવા એરિયામાં તમે રહેતા હો તો એ એરિયાની અંદર જેટલી પ્રાઇવેટ કોલેજ છે ત્યાં તમારે કોન્ટેક્ટ કરવાનો, ત્યાં જઈને તમારે જે ડિપાર્ટમેન્ટ છે કોઈ પણ ડિપાર્ટમેન્ટ જેમ કે કોમ્પ્યુટર એન્જિનિયર છે, ઇલેક્ટ્રિકલ છે, કોઈ પણ ડિપાર્ટમેન્ટ, એ ડિપાર્ટમેન્ટના સરને કોન્ટેક્ટ કરવાનો. એ જે સરના જે સર સાથે કોન્ટેક્ટ કરશો, વાતચીત કરશો, એટલે તમને ખ્યાલ આવશે કે એને એવી રીતે વાતચીત કરવાની કે ભાઈ ફાઇનાન્શિયલ કન્ડિશન તમારી વીક છે, અથવા એટલે હું એવા સ્ટુડન્ટને જ પ્રિફર કરીશ, બાકી જેની ફાઇનાન્શિયલ કન્ડિશન વીક નથી એ લોકો રેગ્યુલરમાં કરે એ રીતે હું તમને પ્રિફર કરીશ. ફાઇનાન્શિયલ કન્ડિશન જેની વીક છે એ પછી એ તમારા નજીકના એરિયામાં જે સ્કૂલ કોલેજમાં તમે કોન્ટેક્ટ કરો, એ સર સાથે તમે વાતચીત કરો, એટલે તમને ખ્યાલ આવશે કે ત્યાં સાઈડમાં તમે કરી શકો કે નહીં બરાબર. પછી આ કોલેજનું લિસ્ટ છે, કોલેજનું લિસ્ટ આપણે અત્યારે જણાવતા નથી. તો આજથી જોબ પ્લસ બીઈ કે બીટેકની સાથે તમે એક્સટર્નલ કરી શકો છો એવી ઘણી બધી કોલેજીસ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે વિડીયો છે એ વિડીયો અહીંયા આપણે ઓવર કરીએ છીએ. તમને કંઈ પણ ડાઉટ હોય તે કોમેન્ટ સેક્શનમાં લખજો, અથવા તમે એ છે કોમેન્ટ સેક્શનમાં હું તમને આન્સર લેટ થઈએ તો તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર ડીએમ પણ કરી શકો છે. ઇન્સ્ટાગ્રામ ઉપર ડીએમ, એનું જે ઇન્સ્ટાગ્રામનું જે મારું આઈડી છે મારા નામ પરથી જ છે, ગોવિંદ તિવાડી, તો એના ઉપર તમે ડીએમ કરી શકો, તો હું જ્યારે ફ્રી થઈશ તો તમને આન્સર આપીશ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, અને આપણે તમે આ જે વિડીયો છે તમારા ફ્રેન્ડને પણ શેર કરો એટલે એમને પણ કામ લાગે. તો આપણે મળીએ નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.